આજે આપણે ભાખરીનો લોટ બનાવતા શીખીએ છીએ। આપણે આવા 2 કપ લેશું લોટ। બે કપ લોટ લીધો છે આપણે। હવે જો આપણે મીઠું નાખતા હોય ભાખરીમાં તો નાખી દેવાનું। ઘણાને મીઠું ભાખરીમાં નથી ભાવતું તો અવોઇડ કરવાનું। અહીંયા મીઠું નાખશું તો આપણે ભાખરી વધી હોય તો સવારે ચાય સાથે પણ ખાઈ શકશું। તો મીઠાવાળી ભાખરી હશે તો ઘીને આપણે ગરમ કરીને રાખવાનું હંમેશા, કારણ કે આપણે આમાં ઘીનું મોણ નાખીએ છીએ એટલે કેટલું મોણ નાખવાનું એ બહુ જ અગત્યનું છે। અહીંયા પહેલાં થોડું આવી રીતે ઘી નાખવાનું, લોટમાં મિક્સ કરી દેવાનું। તેલ નાખવું હોય તો તેલ પણ નાખી શકાય, પણ ઘીવાળી ભાખરીથી સ્વાદ સારો આવે છે। આ મુઠ્ઠી વળે એટલું મોણ હોવું જોઈએ। હજી આપણી એટલી મુઠ્ઠી સરસ વળતી નથી। લોટને આમ પકડીએ તો એ મુઠિયાની જેમ પેક થઈ જાય, એ હજી થતો નથી। એટલે આપણે થોડું ઘી અને થોડું તેલ નાખશું। આ થોડું પહેલાં તેલ નાખશું અને પાછું ચેક કરી લેશું। હવે જો ગરમ ગરમ ભાખરી તરત ખાવી હોય તો મોણ આનાથી આપણે પહેલાં જેટલું નાખ્યું ઘીનું એટલું હોય તો પણ ચાલે, પણ જો ભાખરીને રહેવા દેવી હોય બીજા દિવસે તો આટલું મોણ નાખવાનું, જેમાં આપણે મુઠ્ઠી વડે એટલું। હવે આટલું મુઠ્ઠી વડે એટલું મોણ જો હોય તો આપણી ભાખરી બીજા દિવસે ખાઈએ તો પણ એ ભાખરી આપણને ચવડ નથી લાગતી। નહીંતર ભાખરી થોડી ખાવામાં ચવડ લાગે છે અને એટલી મજા નથી આવતી। જો છોકરાઓ માટે કરીએ તો આટલું મોણ નાખવાનું, એ લોકો એક્સરસાઇઝ કરતા હોય એટલે એ લોકોને ડાયજેસ્ટ થઈ જાય। હવે આપણે અહીંયા મુઠ્ઠી વડે એટલું મોણ નાખ્યું છે। થોડું તેલ અને થોડું ઘી નાખીને સોલ્ટ નાખ્યું છે। હવે પાણી બહુ જ સાચવીને નાખવાનું, કારણ કે પાણી જો વધી જશે તો ભાખરી જરાય સારી નહીં થાય। પાણી આમ ધીરે ધીરે નાખતા જવાનું અને લોટ બાંધતા જવાનું। લોટને સારો એવો કઠણ રાખવો પડે છે। રોટલી અને પરેઠામાં તો આપણે ઢીલો લોટ રાખીએ તો પોચા અને સરસ થાય છે, તો રોટલી પોચી થાય। કઠણ લોટની રોટલી સારી ના થાય, પણ ભાખરીમાં લોટ હંમેશા કઠણ હોવો જોઈએ અને જરા પણ પાટલાને પણ ચીટકે નહીં એવો, એમાં અટામણ જરાય લેવું ન પડે એટલો કડક લોટ હોવો જોઈએ। હવે આપણે લોટને આમ બાંધી શકીએ છીએ, થોડો થોડો આમ બાંધતા જવાનું। પહેલી વાર કરીએ ત્યારે થોડું ડિફિકલ્ટ લાગશે, પછી જેમ પ્રેક્ટિસ થશે એમ નહીં લાગે અઘરું। પાણી હંમેશા ધીરે ધીરે જ નાખવાનું। હવે આપણે આ ભાખરીનો લોટ આટલો કઠણ હોય એવો હોવો જોઈએ। થોડા હાથ પણ દુખે એટલો ભાખરીનો લોટ કઠણ હોય છે હંમેશા, પણ આ એકદમ આ જ કન્સિસ્ટન્સીનો ભાખરીનો લોટ હશે તો સરસ થશે। એની માટે હવે આપણે પાણી એક્ઝેક્ટ તમને કહી દઉં કેટલું વાપર્યું હોય। આપણે આ કપથી 2 કપ લોટ લીધો તો બરાબર, અને પાણી જો લગભગ અડધો કપ જેટલું જ પાણી આમાં યુઝ થયું છે, એટલે કેટલું બધું પાણી ઓછું વાપરવાનું છે એ ખ્યાલ આવી જશે।
ભાખરીનો હવે આપણે આવી રીતે નાનો લુઓ લઈ લીધો છે, એને બરાબર આમ પ્રેસ કરી નાખવાનું એટલે ભાખરી આપણી કિનારેથી ફાટે નહીં. જો જરા પણ પાટલાને પણ ચીટકતું નથી એવો લોટ પ્રોપર બાંધવાનો. અને ભાખરીને થોડી જાડી રાખવાની, એકદમ પાતળી રોટલી જેટલી પાતળી નહીં કરવાની. ગેસ ધીરો જ રાખવાનો અને એના ઉપર વેલણથી આવી રીતે હોલ કરી નાખવાના, પછી શેકી નાખવાની. જો ગરમ ગરમ ખાવી હોય તો થોડું મોણ ઓછું હશે તો ત્યારે ગરમ ગરમ જ ખાઈ લેવાની, અને એને પછી બીજા દિવસ માટે રાખશું તો થોડી ચવડ લાગશે. અને તો આવું મોણવાળી ભાખરી હશે તો એને 2-3 દિવસ સુધી, 4 દિવસ સુધી પણ એ એવી ને એવી જ રહેશે. ગેસને થોડો ધીરો જ રાખવાનો. અને જો પ્રોપર આપણો લોટ બંધાયો હશે તો આવી રીતે લોઢીને પણ ભાખરી ચીટકશે નહીં. જે ગોળનું લઈએ આપણે ભાખરીનું, એને આપણે પ્રોપર એનો લુઓ બનાવવા માટે પ્રોપર દબાવીને પછી એનો લુઓ કરવાનો. જો ઇનકેસ લોટ ઢીલો થઈ ગયો હોય તો પાછો થોડો બીજો લોટ લેવાનો, એમાં થોડું મોણ નાખી, મીઠું નાખી અને મિક્સ કરી દેવાનું. આવી રીતે ડટ્ટાથી એને ધીરે ધીરે પ્રેસ કરવાનું. અને આવી ગુલાબી કલરની એના પર ભાત પડશે. જો બહુ કઠણ ના લોટ બાંધી શકો ને થોડો આનાથી ઢીલો હશે તો પણ ભાખરી સારી થશે. જો મોણ બરાબર હશે તો બહુ વાંધો નહીં આવે. હવે આને થોડી વખત આવી રીતે આપણે જે કાણાવાળું ઢાંકણું હોય કે એવું કાંઈ પણ ચાળણી હોય એમાં આમ રાખી દેવાનું, એટલે નીચે બધી વરાળ આમ નીકળી જશે. પછી એને થાળીમાં લઈને ઘી લગાડી લેવાનું. હવે આપણી જે આ પહેલાં ભાખરી થઈ ગઈ હતી ને આપણે વરાળ નીકળવા માટે રાખી હતી એને આપણે થાળીમાં મૂકી દઈશું અને આ બીજી ભાખરીને આપણે અહીંયા રાખી દઈશું. જે આપણી ભાખરી રેડી થઈ ગઈ છે પાછી વણીને એને આપણે લોઢીમાં નાખી દઈશું અને આપણે થોડું ઘી લગાડી દઈશું. અહીંયા ઘી ના લગાડો તો પણ ચાલે. અને આવી રીતે આટલી
સરસ બિસ્કિટ જેવી ભાખરી થશે. હવે આટલી આપણી નાની ભાખરી જે છે લગભગ 6 ઇંચ ડાયામીટરની, એવા આપણે 2 કપ લોટ લીધા તો એમાંથી લગભગ 10 ભાખરી થશે, 9 થી 10. અને જો મોટી કરીએ તો એનાથી લગભગ 8 થશે. આ પ્રમાણે બધી કરી લેવાની.